नमस्ते विद्यार्थी मित्रों, आज अपने धोरण 11 अंग्रेजी में यूनिट 1 में रीड 2 द वेल सेवियर कंटिन्यू अगर वत्सल में अपने पेज नंबर 6 सर्वप्रथम કેટલા ક્રિટિકલ વર્ડ્સ ઉપર ઝડપથી આપણે નજર ફેરવી લઈએ. ક્લબની, સુવાળો, ફરવી, રૂવાટીવાળો, વિઝ્યુઅલાઇઝ, કલ્પના ચિત્ર ખડું કરવું, ક્રાઉચ, ઘૂંટણી આપે નમવું અથવા તો ભાખોડિયા ભરવા, રેસલ, કુસ્તી કરવી, લડવું, ઝઘડવું, ફેરોશસ, વિકરાળ, ડેફનિંગ, બહેરા કરી નાખે તેવું, ઇમ્પેશન્ટલી, અધિરાયપૂર્વક, સ્પ્રિંગ, ઉછળવું, ફિયર્સલી, ક્રોધિત થઈને, વાયલન્ટ, હિંસક, સ્ટીપ, આકરા ઢાળવાનો, સીધો ઢાળ પર થતો હોય તેવું, ટંબલ, ગબડી પડવું, થડ ધબ જેવો અવાજ અને ક્રેન ડોક લગાવ. ગયા વિડીયોમાં આપણે જોયું કે અલીભાઈ છે એ રામસિંહના ઘેર આવે છે. તેને તેના જે અનુભવો છે, પર્વતીય અનુભવો, એના વિશેની આખી વાત કરે છે અને તેની આ રસપ્રદ વાતો સાંભળવા માટે રામસિંહનો પરિવાર એ આતુરતાપૂર્વક તેની વાત સાંભળે છે અને તેની વાત કરે છે અને છેલ્લે બે હિમચિતા ઉપર તેની નજર પડે છે. હવેથી આગળ વધીએ. જો પેજ નંબર 6 પેરેગ્રાફ નંબર 2. ઓ વાવ, વોટ ડીડ ધે લુક લાઈક? જે બે બચ્ચાઓ હતા એના વિશે નીલમ પ્રશ્ન પૂછે. લાસ્ટ ને નીલમ પૂછે છે કે વાહ, તેઓ કેવા લાગતા, કેવા દેખાતા હતા. ધે વેર બ્યુટીફુલ, તેઓ સુંદર હતા. ધે ફ્લફી સ્નો વાઇટ ફરી કોટ મેચ્ડ પરફેક્ટલી વિથ ધ સ્નો. કેવી હતી તેની ચામડી? તો તેની સુવાળી અને બરફ જેવી સફેદ જે રૂછાવાળી ચામડી છે એ લગભગ બરફને મળતી હતી, હતી મેચ થતી હતી. Said Alibai, is it visualizing them just in front of his eyes? જાણે કે પોતાની નજર સામે આ કાલ્પનિક ચિત્ર ઘડું કર્યું હોય એવી રીતે મન ચોક્સુથી જોતા હોય એ રીતે અલીભાઈ બોલ્યા. What were the cubs doing? Asked Arjun. હવે અર્જુન પૂછે છે કે તે બચ્ચાઓ શું કરી રહ્યા હતા. They were playing, તેઓ રમી રહ્યા હતા. Each one crouched on the snow and rolled their lovely green eyes at each other. Each one crouched on the snow. બરફ પર તેઓ શું કરતા હતા? તો દરેક એ બરફ પર છે ઘૂંટણિયા ભેર નીચે નમતા હતા અને તેઓની સુંદર મજાની લીલી આંખો છે એકબીજા તરફ ફેરવતા હતા. This then one would jump on the other. અને પછી એક છે બીજા ઉપર કૂદતું હતું. They would wrestle for a while, growling softly. અને થોડા સમય માટે તેઓ એકબીજા સાથે growling softly, growl એટલે ભુરક્યા કરવા અને softly એટલે તેઓ ધીમેથી ભુરક્યા કરતા, wrestle for a while થોડી વાર માટે ઝઘડતા હતા, લડતા ઝઘડતા હતા. They would crouch again and wrestle again. ફરી પાછા તેઓ ઘૂંટણિયા ભેર નમતા, ઘૂંટણિયા ભેર ચાલતા અને wrestle again ફરીથી લડતા ઝઘડતા. વોચિંગ ધેમ વોઝ એ ફન, અને તેઓને એ રીતે નિહાળવા એ જાણે કે ગમતની વાત હતી. બટ આઈ વોઝ વરીડ ટુ બીકોઝ ધ મધર લેપર્ડ કુડ નોટ બી સીન એનીવેર. પરંતુ મને ચિંતા પણ હતી કારણ કે માતા આ જે હિમચિતા છે એ ક્યાંય દેખાતી ન હતી. ધ મધર ઇઝ વેરી ફેરોશસ વેન સી ઇઝ વિથ ધ કબ્સ. અને જ્યારે માતા છે એ ફેરોશસ ક્યારે હોય, ફેરોશસ એટલે હિંસક વિકરાળ, અને એ હિંસક કે વિકરાળ ક્યારે હોય,
કે જ્યારે તે તેના બચાવો સાથે હોય ત્યારે તે ખૂબ જ હિંસકો છે. ધેન વોટ હેપન્ડ આફ્ટર ધેમ, નીલમે પૂછ્યું કે પછી શું બન્યું. તો વાત એટલી બધી રસપ્રદ છે કે નીલમ અને અર્જુન એ પૂછ્યા વગર રહી શકતા નથી. વેલ, આઈ કેપ્ટ ક્લોઝ ટુ ધ ગ્રાઉન્ડ ઓફ માય બેલી. સર, હું તો મારા પેટને જમીન પર જમીન સાથે રાખી અને નીચો નમીને પડ્યો રહ્યો. આઈ વોઝ વરીડ ઇફ મધર વોઝ અરાઉન્ડ, અને મને ચિંતા હતી કે માતા છે, માદા છે, એ ક્યાંક આસપાસમાં ન હોય. સૂન આઈ સો અ વેરી સ્ટ્રેન્જ થિંગ, પછી મેં ખૂબ જ વિચિત્ર વસ્તુ વિચિત્ર બનાવ બનતા જોયો. ઓલ ઓફ એ સડન, અચાનક એકાએક a huge black bear came growling from the trees and rushed toward the house. અચાનક એક વિશાળ કાળું રીંછ came growling from the trees, વૃક્ષમાંથી ગુરક્યા કરતું આવ્યું, and rushed toward the house, અને બચ્ચા તરફ દોડીને ગયું ધસ્યું. Now I was worried more about the cubs than me, અને હવે મને મારા કરતા બચ્ચાઓની વધારે ચિંતા હતી. Within no time I heard a deafening roar of anger from just a few meters away from me. Ne, within no time, ટૂંક સમયમાં જ મેં heard a deafening roar, જાણે કે બહેરા કર્યું કે એટલો ઘોંઘાટ, બહુ જ ઘોંઘાટ, from a just a few meters away from me, મારાથી થોડાક જ મીટરના અંતરે મેં આવો બહેરા કર્યું કે એવો ઘોંઘાટ સાંભળ્યું. To my horror and surprise, મારી મારા બીક અથવા તો ડર અને સરપ્રાઈઝ નવાઈની વચ્ચે અ બિગ વાઇટ કેટ ધ મધર સ્નો લેપર્ડ અપીયર જમ્પિંગ ડાઉન ઓન ધ ઓન એ નિયર બાય હ્યુજ રોક. અને શું બન્યું કે એ બિગ વાઇટ કેટ, એક મોટી સફેદ બિલાડી માતા હિમચિતા, એ જમ્પિંગ ડાઉન એ નિયર બાય હ્યુજ રોક, વિશાળ પથ્થર જેવો પડેલો હતો, એ વિશાળ ખડકની બાજુમાંથી નીચે તરફ કૂદતી દેખાય. ગોશ, એક્સક્લેમ્ડ અર્જુન, અને અર્જુને નવાઈનો ઉદ્ગાર કાઢ્યો. ઓ માય ગોડ, એટલે કે અરે અરે ભગવાન, હાઉ હોરિફાઈંગ, એડેડ નીલમ. અને નીલમે પણ ઉમેર્યું કે કેટલું ડરાવનારું, કેટલું ભયંકર. કીપ ક્વાયટ, સેડ ધેર મધર ઇમ્પેશન્ટલી, પરંતુ તેની મમ્મીએ અધીરાઈપૂર્વક કહ્યું, ઇમ્પેશન્ટલી અધીરાઈપૂર્વક કહ્યું કે કીપ ક્વાયટ, અને ચૂપ રહો. What happened then? પછી શું બન્યું? Thank God. Thank God. I was lucky, for her eyes were fixed on her cubs and she didn't look up at me. ઈશ્વરનો આભાર કે તેની આંખો જે બચ્ચા તરફ મંડાયેલી હતી અને તેણે મારા તરફ જોયું નહીં. Within moments, the mother leopard leaped down to the cubs to protect them. વિધિન મોમેન્ટ, ટૂંક સમયમાં જ થોડીક જ ક્ષણોમાં માદા હિમચિતા છે એ લિફ્ટ ડાઉન ટુ ધ કબ્સ ટુ પ્રોટેક્ટ ધેમ, તેઓને બચાવવા માટે તે બચ્ચા તરફ કૂદીને ગઈ. સ્પ્રિંગિંગ અપ ઇન ધ એર, સી લેન્ડેડ સ્ટ્રેટ ઓન ધ બેર ફિયર્સલી એન્ડ ફિયરલેસલી. ફિયર્સલી, ક્રોધિત થઈને કેવી રીતે તે કૂદે છે? તો સ્પ્રિંગિંગ અપ ઇન ધ એર, હવામાં ઉછળતા તેણી સીધી જ એ રીંછ ઉપર ફિયરલી એન્ડ ફિયરલેસલી, મતલબ કે તે ક્રોધપૂર્વક અને જરા પણ ડર વગર રીંછ ઉપર કૂદી. ધ બેર લોસ્ટ ઇઝ બેલેન્સ, અને રીંછે તેનું સંતુલન ગુમાવ્યું. ધ વાઇલ્ડ બીસ્ટ વેન્ટ રોલિંગ ડાઉન ધ સ્ટીપ સ્નોઈ સ્લોપ, ટમ્બલિંગ ઓન ઈચ અધર ટિલ ધ લેન્ડેડ ઇન ધ નેરો વેલી વિથ એ લાઉડ થડ. લાઉડ થડ, થડ મતલબ ધબ જેવો અવાજ. સ્ટીપ, એ ઢાળ કેવો હતો? સીધો ઢાળ, ટંબલ, ગબડી પડે છે. ધ વાઇલ્ડ બીસ્ટ, આ હિંસક પશુઓ છે, જંગલી પશુઓ છે, ઈ રોલિંગ ડાઉન ધ સ્ટીપ, સીધા ઢાળ ઉપરથી ગબડતા સ્નો ઇઝ સ્લો, અને તે બરફવાળા ઢાળ પરથી ગબડતા એકબીજા પર ગબડતા ટીલ ધે લેન્ડેડ ઇન ધ નેરો વેલી વિથ એ લાઉડ થડ, મોટા ધબ જેવા અવાજ સાથે તેઓ આ સાંકડી ખીણમાં કૂદી પડે છે, ત્યાં સુધી તેઓ ગબડે છે. આઈ ક્રેન્ડ માય નેક એન્ડ સો ડીડ ધ ટુ ફ્રાઇટન્ડ કબ્સ,
I craned my neck. Crane मतलब डॉग लंबाड़ी. I craned my neck and so did the two frightened dogs. मैं मारी डॉग लंबाड़ी અને તેઓ જ એ બે ડરી ગયેલા બચ્ચાઓએ પણ તેઓ જ કર્યું. વિદ્યાર્થી મિત્રો, આજે અહીંયા સુધીનો આપણે યુનિટ રાખીએ. વધુ આગળ વધશું નેક્સ્ટ વિડીયોમાં. થેન્ક યુ.